સમાઈ જાય આને દેવ તત્વ કહેવાય. જન્મ મનુષ્ય માણસનો જન્મ થાય ને મરે, બાકી દેવ તત્વ અમર છે, કોઈ જન્મતું નથી કોઈ મરતું નથી. એ તત્વ છે પ્રગટ થાય અને પાછું એમાં સમાઈ જાય. એટલે એવો સમય આવી ગયો છે ત્યારે જે કોઈ બહેનોએ ભાઈઓએ બૂટ ચપ્પલ પહેર્યા હોય તો કાઢી નાખજો, અને ભેટું આવ્યું હોય તો છોડી નાખજો. અત્યારે આય વીરવા ગામની અંદર રામદેવજી મહારાજના મંદિરે આજ રામદેવજી મહારાજનું પ્રાગટ્ય થાય છે. બોલ રામા પીરની જય, વિધવા પીરની જય, મહાકાળી એ પાકડિયા મકોરા એ સારે બાઠી
એવો હે ગાવાનો શોખ નથી થતો પણ એક પાત્ર જો તૈયાર થાય છે આવ પર ખાલી રાખો એટલે આપણે આનંદ કરીએ બરોબર હા પરદેશી સમાજ મનાવયા સુમરા અને પછી રામદેવજી મહારાજ કેવું કહેતા
લાગી ગઈ છે હાલો હા સોના ઉપરનું દાણું થઈ ગયું છે બકરા સારી છે ભૂખ્યો છો છું તો ખાવાનું બીજું કાંઈ તો મારી પાસે છે નહીં મારું એક બકરું દૂધનું છે એ બકરું દૂધનું છે એનો હું ખાર ભાંગી અને હરિનું ભજન કરું બાપ ભક્તિ કેવું બાવની ભૂખી જુગો જુગો થી વાતું જોજે પણ જોતામાં અરે આજ હાસા કરનાતી ભગવતી જ પલરે નહીં અને ઓલા ઝુંઝાઈ અનંત હાસતો ઉસ જેરે અવતરે તો આખર સસતનો જહો હાલો હાલો અરે ગોવાળ ભાઈ આપ કોણ છો અરે ત્યારે અભિમાની એ પછી બીડીઓના વાદા પડે મારે ફાકીના વાદા પડે હું પછી મને મારું નામ તો હલ્દી છે નાનપણથી બકરા સારું છું ખભે લાકડી રાખી રાખીને પાછા પડી ગયા છે ત્યારથી મને બધા હરજી બાંધી તરીકે ઓળખે છે બાપ અરે હરજી બાંધી હા બાપ મને ભૂખ લાગી છે તો બટકુક રોટલો હોય તો આપો ને અરે બાપ બટકુક રોટલો તો ક્યાંથી હોય મારી પાસે બાપ ખાવાનું તો હતું નહીં છતાં મને ભૂખ લાગી હતી મારે એક બકરું દૂધનું હતું તેનો મેં ખાર ભાંગી લીધો છે હવે બાપ મારી પાસે કાંઈ નથી બાપ અરે હરજી બાંધી તો મને તમારી વેલાની બકરીનું મને દૂધ પાવ અરે બાપ આપ કહો છો વેલની બકરીનું દૂધ પાવ અરે બાપ મારા શરીરે બકરા પાકડા છે હું તમને દૂધડા ક્યાંથી પાવ બાપ અરે નહીં હરજી બાંધી મને વેલડી બકરીમાં દૂધ બતાય છે તો એનું દૂધ પાવ અરે આ બાપ હજ વિધિ છે કે વેલની બકરી મને દૂધડી દેખાય છે તો લાવ કદાચ બાળક છે બાળક નિર્દોષ કહેવાય કદાચ બોલે ને હાસું હોય તો લાવ કટોરો લઈને જાવ તો ખરો વેલની બકરીને જોવું તો ખરો દૂધ છે કે નથી શું હશે કે સત્ય ગણાશે એ કટોરો લઈ અને દૂધનો આવ્યો અરે બાપ અરે બાપ બાપ આ બાકરી બકરી હતી આપના કહેવાથી હું ડોવા ગયો તો બકરીને દૂધ ભરાણા છે બાપ બાપ આ દૂધ લઈને આવ્યો છું બાપ આપ દૂધ પીવો અરે હરજી બાંધી દૂધ પાયું મને એને થોડું પાણી પણ પાવ ને અરે બાપ બાર બાર ગો મંદિર જે પાણીલા નથી બાપ ત્યારે હું તરસ્યો છું મારા બકરા પણ તરસ્યા છે તો બાપ હું તમને પાણીલા ક્યાંથી પાવ બાપ અરે હરજી બાંધી સામે તલાવડીમાં નીર ભર્યા છે તો મને
પાણી પાવને. અરે કદાચ જેમ મારી કાકડી બકરી દૂધની થઈ એમ કદાચ સદા તલાવડામાં નીર ઉભરાય છે. આ હાલજી આ બાળકના વસને હાલે છે તો લાવ જાવ તો ખરો શું થાય છે જે હશે તે સત્ય જોવા મળશે. એ કટોરો લઈ હરજી પાણી ભરવા આવ્યો. અરે બાબા લ્યો બાપ પાણી ના પીવું. અરે હરજી ભાંઠી આવજો. અરે રામ રામ. અરે બાપ થોડી વાર થોભો બાપ. હું નથી જાણતો. હું તો બકરા સાજી ખાઉં. મને આ હું ખબર પડે કે આ હું છે પણ છતાં મને આજ એવું જણાય છે કે આ બાળક કોઈ પ્રકારની છે. તો લાવ જઈને પૂછી તો જવું. કારણ કે મને ખબર હતી કે મારા બકરા પાકડા છે. મને ખબર હતી કે એક તલાવડામાં નીર નથી છતાં આજ પાકડિયા બકરા દૂધ્યા છે. સૂકા તલાવડામાં નીર ઉભરાણા છે. તો લાવ જઈને પૂછું તો ખરું કે બાળક કોણ છે, ક્યાંથી આવે છે અને કઈ તરફ જઈ રહ્યા છે. અરે બાળક આપ કોણ છો, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો બાપ? અરે હરજી ભાંઠી જો તમારે મારા આટલી રૂપ જોવા હોય તો પલ ગાડે ઓળખી જહુ સંસાર
આવવાનું કીધું ત્યારે તો આ કોઈ બાળક રૂપ હતા. આ બાળક રૂપ હતું અને આ તો કોઈ દિવ્ય રૂપ છે. આના તો મારા દર્શન થયા પણ મારાથી જીરવાતું નથી. છતાં આજ આ મૂર્તિ મારા સામે આવી છે તો મારે પૂછવું તો જોશે ને કોણ છે. હે તો લાવ પૂછી જોઉં કોણ છો બાપ. હે આપ કોણ છો? ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો? અરે હરિજી, અરે હરિજી, હું તમારી ક્યાંથી આવું છું હરિજી? અને રાજા હનુમાનના ઘરે મારે અવતાર ધારણ કરવા માટે જાઉં છું હરિજી. ઓહો આપ કહે છે કે હું દ્વારકાનો નાથ છું અને રાજા અજમલ ઘેરે અવતાર ધરું છું. અરે હા હરિજી. અરે બાપ દ્વારકાનો નાથ અને અજમલ ઘેરે અવતાર ધારણ કરે. અરે મારા બાપ મુજ ગરીબ અર્જુને તને દર્શન આપ્યા. હે મારા ઉપર આવી કૃપા કરી. અરે હા હરિજી. હે મારા નાથ આ ધનુજાનો રામ જો આજ ધરતી ઉપર પ્રસન્ન થયો હોય દ્વારકાનો નાથ મારા ઉપર પ્રસન્ન થયો હોય અરે હા. તો બાપ આજ અવિસલ ભક્તિ કરવી છે. રામદેવજી મહારાજની કૃષ્ણ પરમાત્માની પણ કેવી ભક્તિ કે નવખંડમાં જ્યાં સુધી તારા ચંદ્ર સૂરજ રહે ત્યાં સુધી રામદેવજી મહારાજનું નામ પણ રહે બાપ. હે અરે હરિજી, અવગડાની અનાર હરિજી. હા આજ હું મને મળ્યો હરિજી. નાથ હરિજી મને ઓળખી લેજે હરિજી. હે મારા નાથ તો કા માથાના માની. હે અરે હા હરિજી. અરે વાંકે ને ઘાટે ડગલે ને પગલે ભૂલું કરતા હોય મારા નાથ આપ તો અંતર્યામી છો. અરે હા હરિજી. ત્રિલોકના નાથ છો. પણ હે મારા નાથ આ હરજી તમને એટલું કહે છે કે જો મારા નાથ આ માનવથી ભૂલ થાય અને જો દેવ માફ ન કરે તો દેવોનો દેવ નો કહેવાય મારા બાપ. મારી કદી ભૂલું પાપ કરવું હરિજી. હા એ હરિજી, જય હો. લાગીને હરિજી. અરે આ દ્વારકાના ધણી રામદેવજી મહારાજ આજ દ્વારકાનો નાથ હરજીને કહેશે માંગ. હું કઈ એવો તો ગાંડો થઈ ગયો છું કે આજ મને આપો આજ દ્વારકાનો નાથ મળ્યો હોય હું એની પાસે માંગુ અને માંગીને હું માંગુ. હે કાળા માથાનો માંગીને શું માંગે? અરે હજાર હાથે દેવા હોય ને બે હાથમાં કેટલું માંગીએ છે. હે અરે લઈને હરિજી, માંગી આપો હરિજી. અરે મારા નાથ આ દ્વારકાનો નાથ કહેતો હોય કે માંગ હરજી તો મારા નાથ સાંભળો એવી સલ ભક્તિ આપજો. અરે હા હરિજી. તમે શરણોમાં વાસ દેજો. અરે હરિજી, હું તને મારા શરણોમાં સદાય વાસ આપીને હરિજી. સંકટ પડે યાદ કરું અને મારી વારે આવજો. એકવાર આજી આ જગ્યા માથે રામદેવજી મહારાજ આજે આ જગ્યા માથે હરજી માથે ફરી વાર મળજો. દરજો વસંતમાં હરિજી, આજે આ જગ્યા માટે હું તને ખરીદ મળે હરિજી. આ મારું વસન છે હરિજી. પણ ખમા ખમાયું તમને જાતિ ખમાયું. જો આ દેવ અને માનવ વચ્ચેનો પ્રેમ સમારવા પડ્યો. હું કોઈ કઈ પાર ઉતરી ગયેલો માણા નથી પણ અનુભવ બોલે છે. દેવ તમને માંગવાનું કે નથી આજથી જ માંગજો. જો બીજું વાહે ઘણા ધડ આવે ને તો રામદેવજી મહારાજ ને ફેંક જાય છે મારા બાબા.
રામદેવજી મહારાજ દ્વારકાના નાથ તમે મને દર્શન દીધા છે પણ એક મારી અરજ છે હા બસ બાપ અરે કહો હરજી. અરે મારા નાથ આ ધરતી તમને હાથ જોડીને વિનંતી કરે છે અરે કહો હરજી. અરે મારા નાથ આ દ્વારકાનો નાથ આ સુધી આવ્યો છું નાથ મારી ઝૂંપડી પાવન કરી જાઓ હાલો હાલો એ હરજી. હરજી આજે મારે વેળા નથી હરજી. હો અરે આપ તો અંતર્યામી છો અરે પલમાં વિસર્જન થાવશો ને પલમાં પ્રગટ થાવશો મારા નાથ અહીંથી પોકરણ ક્યાં દૂર છે અહીંથી વિસર્જન થાય ને અહીંયા પ્રગટ થવું છે મારા બાપ અને તમારી પાસે સમય નથી અરે હરજી હા મારે પોકરણ ગઢની અંદર અવતાર ધારણ કરવા માટે મોડું થાય છે. અરે નહીં નહીં મારા નાથ બીજી વાત કરો મારી ઝૂંપડી પાવન કરો અરે હરજી તારી ઝૂંપડીએ હું કોક દીક આવતા જાતા જરૂર આવીશ હરજી. એ આવો તો તમે આવો તો આજ ને રાત વાલા મારી ઝૂંપડી આવો રો આજ ને રાત પ્રભુ મારી ઝૂંપડી મારી ઝૂંપડી નથી પધારો મારા નાથ. અરે હા હરજી. મારા નાથ આ મારી ઝૂંપડી છે આ મારી ઝૂંપડીમાં પાવન પગલા પાડીને મારી ઝૂંપડીને પાવન કરી નાખો બાપ. અરે હરજી આજે આ તારી ઝૂંપડી તો પાવન કરી હરજી. હે હરજી આજે તારી ઝૂંપડીની અડાર મને કેમ કોઈ દેખાતો નથી હરજી. ઓહો હે મારા નાથ તારા આ પ્રશ્ન નતો કરવો કે બાપ હરજી તારી ઝૂંપડીએ ક્યાં કોઈ નથી, હે? આજ મારો દ્વારકાનો નાથ મને પૂછે છે ઘરથી તારી ઝૂંપડીએ અરે ક્યાં? હા હરજી. હું તમને જવાબ આપું. અરે જલ્દી. અરે તમારાથી ક્યાં અજાણ્યું છે? હું હરજી. અરે હા હરજી. એ હું હરજી. મારા માન બાપ નથી, મારા ભાઈ પોદાઈ નથી, મારા કાકા કુટુંબ નથી, હું એમ
હરજી તું નો ધારો નથી હરજી આજ હા રામને તારી સાથે છે હરજી અરે મારા નાથ અરે હા હરજી વિગર વસન ભૂલી ન જાતા હું ગરીબ છું હો બા અરે હરજી તને મારી શરણમાં સદાય મારી સાથે રાખો હરજી હા મારા નાથ હા જહો અરે કહો હરજી બોલો બાપુ. અરે હરજી હું તને સદાય મારી શરણમાં રાખું હરજી અરે હરજી આજે તારી ઝૂંપડી કોઈ ન હોય ને હરજી બાપજી, હા અરે હરજી તો આજે તને રામને પરણાવે હરજી હે મારા નાથ અરે મારા એક પગલું પૂરું નથી પડતું તો આજની આવનાર નારીનું હું કેમ પૂરું પાડું બાપ પરિસ્થિતિ છે મારા નાથ અરે હરજી તું કહે એવું લઈને આવું તો હરજી સાંભળો મારા નાથ અરે કહો એ લુગાયા તો પીરજી સુડલો રે માં એ લુગાયા તો પીરજી સુડલો રે માંગે એ સુડલો હું ક્યાંથી લઈ આવું મારા બાપજી અરે હરજી હે મારા નાથ તું કહે ને તો હું ઓછીલો લઈને આવું હરજી એ હરજી હા મારા નાથ લઈને આવું હરજી હું કવિ તમે હાફો મારા બાપની આ જંજાળમાં મને હું ન પાડો છો મારા બાપ અરે હરજી એ ઓલી લુગાયા રે તો પીરજી એ ઝુમરી મારે અરે હરજી એ સુમરી હું ક્યાંથી લઈ આવું મારા બાપજી અરે હરજી હું પણ સારો કાપડિયો થઈને આવું હરજી આ વાર કે વાત હાફો મારા બાપ અને હરજી કહે અને તમે હાફો બાપ અરે કહો હરજી તો સાંભળો મારા નાથ જેથી હરજી આજ આ જગતની અંદર હજમ સમજણો થયો ને મારા બાપ હા હરજી તેની આ પગ સસરી પર નારી મારી માં બેન છે મારા નાથ હવે હું કોના હારે વિવાહ કરું અરે હરજી તો સાંભળો મારા નાથ એ કુંવારી કન્યા એ સાસુ ગણું તો મારી સગીર બેનડી સાંભળજો બાપા એ ઓલી સાસુ ગણું તો મારી સગીર બેનડી એ ઓલો સસરો ગણું મારા સગો બનેલી એ ઓલી કુંવારી કન્યા હે મારા અરે હા હરજી એ ઓલી કુંવારી કન્યા મારે હજીર ભાણે જડી એ મતરે કરો આ હગાઈ મારા બાપજી હે મારા નાથ અરે હરજી આ મારા શિરા ગાન સાંભળજો અરે મારા હા હરજી એ મતરે કરો આ હગાઈ મારા બાપજી એ હરિના સસરે માથી અરજી બોલ્યા અરે હા હરજી હે મારા જાણું છું હરજી આ શબ્દો મારા હું તને સદાય મારી શરણમાં રાખું છું હરજી એ હરિના શરણે આવું હરજી અરે બોલ્યા હા હરજી એ મને સ્વર્ગમાં આપો અરે હરજી હરજી એ હગાઈ તને મારી શરણમાં રાખું છું હરજી હે હરજી સ્વર્ગમાં કરો ને એ સગાઈ મારા બાપની અરે હરજી હા મારા નાથ આજે તારે સ્વર્ગમાં સગાઈ ન કરવાની હોય હરજી આજે હું પણ તારી સાથે છું હરજી જહો જહો અરે હરજી આજથી હું તને વસન આપું છું હરજી હા મારા નાથ હે હરજી સાંભળજો મારા વસન હરજી જહો અરે હરજી પોકળ ગઢની અંદર હું અવતાર ધારણ કરું ને હરજી હા હા અરે પ્રથમ પહેલી આરતી તારા હાથે ઉતરશે હરજી રામદેવજી મહારાજની અરે હરજી હા, હા. બીજા મારા વસન સાંભળે હરજી હા. અરે હરજી જ્યાં હું પૂજાશ ને જહો ત્યાં પણ હું પૂજાશ હરજી
તારી વગરનો મારો ખોટો અધૂરો રહેશે હરજી. અવસર છે હરજી. જાજી ખમાયું બા, જાજી ખમાયું તમે. હે હરજી, હા મારા નાથ, ભાગી લે હરજી. બસ મારા નાથ, હવે હું માંગુ, હવે નો માય કાંઈ ન મંગાય. અને કદાચ ભૂલે ચૂકે જો માંગો તો મારા બાપ મારી ભક્તિનો ખોટ બહાર અરે હરજી, એટલું તો ભરું. તને સંકટ પડે ને મને યાદ કરજે હરજી. જાજી ખમાયું, તો હું જરૂર તારી વારે આવીશ હરજી. જાજી ખમાયું મારા બાપ, જાજી ખમાયું. અમારો વસન છે હરજી. અજ્ઞાની લોકો પર બચ્ચા ખાઓ છો હે